Hello friends, welcome back once again. I'm your Darshan and welcome to my little kitchen, that is Darshan's little kitchen. Friends, ગરમી તો અત્યારે ખરેખર 40 ડિગ્રી પારો પહોંચી ગયો છે. તો મને એમ થયું કે એકચ્યુઅલી તમારી સાથે બહુ જ એક ઇન્ટરેસ્ટિંગ રેસિપી શેર કરું. તો આજે આપણે બનાવીશું આઈસ ટી. બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ્સ અને હેલ્થ માટે ખૂબ જ બેનિફિશિયલ છે. ટી એટલે આપણે ઘણીવાર એવું થાય છે કે એ બહુ એટલી સારી હોતી નથી, પણ તમે આ રીતે કરશો તો એકચ્યુઅલી ટી તમારી હેલ્થ માટે બી સારી છે. ડિટોક્સિફિકેશનનું કામ કરે છે, વેઇટ લોસમાં બી તમને હેલ્પ કરે છે અને એમાં એન્ટીઓક્સિડન્ટ બધા છે એ આપણને બધી રીતે ફાયદો કરે છે આપણા શરીરને. ખૂબ જ ક્વિક રેસિપી છે અને યુનિક છે એકદમ, અને એકદમ હોટલ સ્ટાઇલ છે. તો ખાસ તમે રેસિપી જોજો. સો ફ્રેન્ડ્સ, આપણે આઈસ ટી બનાવવા માટે સૌથી પહેલાં આપણી ટી છે જે ચા, એનું કોન્કોક્શન બનાવવાનું હોય છે. તો સૌથી પહેલાં મેં એક સામાન્ય આવી રીતના જો બોલ લીધેલું છે, એમાં આપણે ટી એડ કરીશું, ચા. તમે ટી બેગ્સ બી યુઝ કરી શકો છો, પણ હું આવી સાદી જ ચા લઉં છું. તો હવે જેટલા ગ્લાસ તમારે કરવા હોય એ પ્રમાણે તમે લેજો. તો લગભગ 2 ગ્લાસ જેટલું હું કરું છું, અને અગેન ડિપેન્ડ્સ કે તમારે કેટલી સ્ટ્રોંગ જોઈએ છે. તો આઈડિયલી મેં 2 સ્પૂન જેટલું, ટેબલ સ્પૂન જેટલું આપણે ટી લીવ્સ લીધેલા છે, ચાની પત્તી હોય એ. હવે આની અંદર આ ઓપ્શન વસ્તુ છે, હું અત્યારે જ જો આદું ક્રશ કરેલું છે હું એડ કરી દઉં છું. ઓકે, અને આમાં ઉપરથી જ ગરમ પાણી નાખી દઉં છું. ચાને ઉકાળવાની નથી, તો એ ટેસ્ટ આખો છે ને અલગ થઈ જાય છે એનો. અને જો આવી રીતે આપણે હવે એને ગરમ પાણી ઉપરથી નાખ્યું, હવે આવી રીતે એને બ્રીવ થવા દેશું એની સાથે જ. આ નાખીને ઉકાળતા નહીં, તો એ આખો ટેસ્ટ આખો થોડો છે ને સ્ટ્રોંગ ને અલગ થઈ જાય છે. આઈસ ટીમાં આવી રીતના થોડું વીક ઉપર હોય છે. ઓકે, તો બસ હવે આપણે આ બ્રૂ થવા દેશું. તમે એકવાર એવું હોય તો તમે સ્ટર બી કરી શકો છો, અને આને ઢાંકી દેજો અને એકદમ એની જાતે જ બ્રૂ થવા દેજો. એકદમ ઠંડુ પડવા દેજો, કારણ કે આઈસ ટી આપણી ઠંડી હોય છે ઓબ્વિયસલી, તેને ઠંડુ બી કરવાનું હોય છે. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો આપણું હવે કમ્પ્લીટલી જે કોન્કોક્શન છે બ્રૂ થઈ ગયું છે. મેં લગભગ 2 કલાક તો એમ જ રાખ્યું અને પછી એને ફ્રીજમાં મૂકી દીધું. એકદમ ઠંડુ થઈ ગયું, બિકોઝ આપણી આઈસ ટી છે તો દરેક વસ્તુ આપણે ઠંડી રાખવાની છે. હવે આપણે ગાળી લઈશું. તો આવી રીતના નોર્મલ જો સ્ટ્રેન આપણે કરી લઈશું. સો ફ્રેન્ડ્સ, હવે આપણે બધી પ્રોસેસ ખૂબ જ ઇઝી છે. તો તમે જોઈ શકો છો આપણું ટીનું કોન્કોક્શન છે, એને મેં આવી રીતના બોટલમાં ભરી લીધેલું છે. આ ઠંડુ પાણી છે, એકદમ ચિલ્ડ પાણી છે. લેમનના થોડા કટકા કરેલા છે, કાંઈ બી કે કાઢવાની જરૂર નથી, ડાયરેક્ટ જ છે. ફુદીનો ખૂબ મહત્વનો. હની, થોડી સ્વીટનેસ આમાં હોય છે, તો તમે હની અથવા તમે પાવડર શુગર, બેમાંથી તમને જે અનુકૂળ આવે લઈ શકો છો. સો ઇટ્સ અપ ટુ યુ નાઉ. અને 2 જાર લીધેલા છે આવી રીતે, મેસન જાર્સ. સો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં હવે 2 જાર મેં લીધેલા છે, તો એમાં આપણે લેમનના કટકા એડ કરીશું. તો હું 3 જેવા આવી રીતના લેમનના નાના પીસ મેં એડ કર્યા છે. તમે એ ડિપેન્ડ છે, પછી તમે તમારી રીતે આગળ પાછા કરી શકો છો. થોડો ફુદીનાના પત્તા આખા જ જો આવી રીતના નાખું છું. બહુ ઓવર ના નાખશો ફ્રેન્ડ્સ, એનો ટેસ્ટ એકદમ ઓવર થઈ જશે ફુદીના લીંબુનો, તોય મજા નહીં આવે. ઓકે, હવે સૌથી પહેલાં આપણે આમને ક્રશ કરવાનું છે. તો આવી રીતના વુડનનું મેં વેલણ જ લીધેલું છે. એકચ્યુઅલી ત્યાં બારમાં અને હોટલ્સમાં મડલર હોય છે, ને મડલર કહેવાય છે, પણ આપણી પાસે તો ઘરે ના હોય, તો આવી રીતના વુડનનું આપણે કોઈ બી વસ્તુ લઈ શકાય છે. અને આપણે આમ જો ક્રશ કરવાનું. તો આવી રીતે આપણે લાઇટલી આમ ક્રશ કરીશું, એકદમ લાઇટલી. ફ્રેન્ડ્સ, ધ્યાન રાખજો બહુ ઓવર ન થઈ જાય. ઘણીવાર ટેસ્ટ છે ને આ જે ફુદીનો નાખ્યો ને મેનથી ઘણીવાર કડવો થઈ જાય છે. એનું કારણ એ જ છે કે તમે ઓવર કરો છો. એમાં ખાલી આપણે હિન્ટ જ આવી જાય ફુદીનાની અને લીંબુની. જો આવી રીતના આપણે લાઇટ ક્રશ કરી, બસ ક્રશ કર્યા બાદ હવે ફ્રેન્ડ્સ હું આમાં આઈસ એડ કરું છું. ઓકે ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો આપણું લેમન મિન્ટ એ ક્રશ થઈ ગયું છે આની અંદર, અને મેં આઈસ એડ કરી દીધેલા છે. ક્રશ આઈસ હોય તો ક્રશ બી ચાલશે, બહુ સુપર લાગશે, પણ આઈસ એક નાખજો, કારણ કે આઈસ ટી છે તો આઈસ વાળી નહીં હોય તો જરાય મજા ના આવે. હવે હું નેક્સ્ટ એક વસ્તુ એડ કરું છું, એ છે હની. આપને જણાવ્યું એમ તમે શુગર બી એડ કરી શકો છો, પણ શુગર પાવડર એડ કરજો. તો તમારા ટેસ્ટ અનુસાર તમારે ન નાખવું હોય શુગર સ્વીટનેસ તો બી ચાલશે.
હવે ફ્રેન્ડ્સ હની નાખ્યા બાદ હવે આપણું ટી નું જે ચાનું જે આપણું મિશ્રણ હતું એ એડ કરીશું. તો આઈ થિંક હાફ જેટલું હું આમાં એડ કરું છું. અગેઇન તમારું કેટલું ડાર્ક લાઇટ છે એની ઉપર ડિપેન્ડ છે. તો જો અત્યારથી જ એકદમ મસ્ત કેટલો કલર જોવો તમે કેટલો સુપર લાગે છે. ફ્રેન્ડ્સ હવે આપણે પાણી એડ કરીશું, ઠંડુ પાણી. બહુ જ મસ્ત છે. મેં ટેસ્ટ બી કરી લીધેલો. મારા પ્રમાણે શુગર એકદમ પરફેક્ટ છે. તમે હની જગ્યાએ લાઈક આઈ સેડ બિફોર કે શુગર પાવડર એડ કરી શકો છો, અને તમારે થોડી એક્સ્ટ્રા લેમની જોતી હોય તો તમે લેમનનો જ્યુસ બી આમાં એડ કરી શકો છો. મારે થોડી હિન્ટ જ આવે છે લેમનની અને મિન્ટની, પણ તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. અને તમારે થોડી એક્સ્ટ્રા સ્પાઇસી કરવી હશે, ઘણીવાર અત્યારે સ્પાઇસ બી થોડું એડ કરે છે, તો તમે થોડું આદુનું જ્યુસ અથવા આદુ તમે થોડું વધુ નાખી શકો છો, અથવા આદુ આપણે જે કોન્કોક્શન કરતી વખતે એડ કર્યું એમાં તમે થોડું વધુ આદુ એડ કરી શકો છો. તો એ બી થઈ શકે છે. અને બસ તો આવી રીતે ફ્રેન્ડ્સ તમે એન્જોય કરો. આ ગરમીમાં બહુ જ હેલ્ધી છે, બહુ જ મજા આવશે, એવી નડશે બી નહીં તમને આ. અને બધું આપણે ઘરની જ આઈટમ છે, તો ખૂબ મજા. થેન્ક્સ ફોર વોચિંગ ફ્રેન્ડ્સ. આમ યોર દર્શન સાઇનિંગ ઓફ. ગુડ બાય.